1170 મો શબ્દ ચટકુ. ચટકુ ને અંગ્રેજી માં શું કહેવાય? તો ચટકુ ને અંગ્રેજી માં કહીશું બાઈટ, BITE, બાઈટ મતલબ કે ચટકુ. 1171 મો શબ્દ ચરબી. ચરબી ને અંગ્રેજી માં શું કહીશું? તો ચરબી ને અંગ્રેજી માં કહીશું ફેટ, FAT, ફેટ મતલબ કે ચરબી. 1172 મો શબ્દ ચલચિત્ર. ચલચિત્ર ને અંગ્રેજી માં શું કહીશું? તો ચલચિત્ર ને અંગ્રેજી માં કહીશું મૂવી, MOVIE, મૂવી મતલબ કે ચલચિત્ર. 1173 મો શબ્દ મિત્રો ચાખવું. ચાખવું ને અંગ્રેજીમાં શું કહીશું? તો ચાખવું ને અંગ્રેજીમાં કહીશું ટુ ટેસ્ટ, TOTASTE, ટુ ટેસ્ટ મતલબ કે ચાખવું. 1174 મો શબ્દ મિત્રો ચામડી. ચામડી ને અંગ્રેજીમાં શું કહીશું? તો ચામડી ને અંગ્રેજીમાં કહીશું સ્કીન, SKIN, સ્કીન મતલબ કે ચામડી. 1175 મો શબ્દ મિત્રો ચાવવું. ચાવવું ને અંગ્રેજીમાં શું કહીશું? તો ચાવવું ને અંગ્રેજીમાં કહીશું ટુ ચ્યુ, TOOCHEW, ચ્યુ, ટુ ચ્યુ મતલબ કે ચાવવું. 1176 મો શબ્દ મિત્રો ચિંતા. ચિંતા ને અંગ્રેજીમાં શું કહેવાય? તો ચિંતા ને અંગ્રેજીમાં કહીશું વરી, WORRY, વરી મતલબ કે ચિંતા. 1177 મો શબ્દ મિત્રો ચૂસવું. ચૂસવું ને અંગ્રેજીમાં શું કહીશું? તો ચૂસવું ને અંગ્રેજીમાં કહીશું ટુ શક, TOOSUCK, ટુ શક મતલબ કે ચૂસવું. 1178 મો શબ્દ ચેપ. ચેપ ને અંગ્રેજીમાં શું કહેવાય? તો ચેપ ને અંગ્રેજીમાં કહીશું ઇન્ફેક્શન, INFECTION, ઇન્ફેક્શન મતલબ કે ચેપ. 1179 મો શબ્દ મિત્રો ચેવડો. ચેવડો ને અંગ્રેજીમાં શું કહેવાય? તો ચેવડો ને અંગ્રેજીમાં કહીશું સોલ્ટી ફૂડ, SALTY, સોલ્ટી, FOOD, ફૂડ, સોલ્ટી ફૂડ મતલબ કે ચેવડો. 1180 મો શબ્દ મિત્રો ચોખા. ચોખા ને અંગ્રેજીમાં શું કહેવાય? તો ચોખા ને અંગ્રેજીમાં કહીશું રાઈસ, RISE, રાઈસ મતલબ કે ચોખા. 1181 મો શબ્દ ચોપડવું. ચોપડવું ને અંગ્રેજીમાં શું કહીશું? તો ચોપડવું ને અંગ્રેજીમાં કહીશું ટુ પુટ ઓન, TOPUTON, ટુ પુટ ઓન મતલબ કે ચોપડવું. 1182 મો શબ્દ છરી. છરી ને અંગ્રેજીમાં શું કહીશું? તો છરી ને અંગ્રેજીમાં કહીશું ફોર્ક, FORK, ફોર્ક મતલબ કે છરી. 1183 મો શબ્દ છાતી. છાતી ને અંગ્રેજીમાં શું કહેવાય? તો છાતી ને અંગ્રેજીમાં કહીશું ચેસ્ટ, CHEST, ચેસ્ટ મતલબ કે છાતી. 1184 મો શબ્દ મિત્રો છાલ. છાલ ને અંગ્રેજીમાં શું કહેવાય? તો છાલ ને અંગ્રેજીમાં કહીશું સ્કીન, SKIN, સ્કીન મતલબ કે છાલ.